તો હાલ પાણીને લઈને ગુજરાતમાં શું સ્થિતિ છે તે સૌ કોઈ જાણે છે, પરંતુ નર્મદા ડેમના ઉપરવાસના વિસ્તારોમાં શું સ્થિતિ છે તે અંગે ઝી મીડિયાએ એક રિયાલિટી ચેક કર્યું છે, જે અંગે વિગતવાર જાણીશું આ અહેવાલમાં. નર્મદા ડેમના નીર ઘટ્યા, શું ગુજરાત રહેશે પાણી વિહોણું? ઝી 24 કલાકે કર્યું રિયાલિટી ચેક. માર રેવાના નીર ઘટી રહ્યા છે, સૌ કોઈ માટે આ ચિંતાનો વિષય છે. પરંતુ માર રેવાના આ નીર જ્યાંથી આવે છે તે વિસ્તાર એટલે કે નર્મદા બંધ સરદાર સરોવરનો પાછળનો વિસ્તાર કેચમેન્ટ વિસ્તાર, કેચમેન્ટ વિસ્તાર મહારાષ્ટ્ર સુધી વિસ્તરાયેલો છે. અને આ મહારાષ્ટ્ર સુધી માં નર્મદાના નીરની શું પરિસ્થિતિ છે જાણવા માટે આજે જી 24 કલાક પહોંચ્યું છે સરદાર સરોવરના કેચમેન્ટ વિસ્તારમાં. આવો જાણીએ સાચી પરિસ્થિતિ નર્મદાના નીરની. આ વર્ષના ઉનાળામાં પાણીની સમસ્યાને લઈને સમગ્ર રાજ્ય ચિંતાગ્રસ્ત છે. નર્મદા ડેમમાં પાણીના સ્તરમાં ચિંતાજનક ઘટાડો થયો છે, ત્યારે ઝી મીડિયાની ટીમે નર્મદા ડેમના ઉપરવાસમાં આવેલા વિસ્તાર એટલે કે મહારાષ્ટ્ર અને મધ્યપ્રદેશના કેચમેન્ટ વિસ્તારમાં પાણીની સ્થિતિનું રિયાલિટી ચેક કર્યું, જેમાં જાણવા મળ્યું કે મહારાષ્ટ્ર અને મધ્યપ્રદેશમાંથી પાણીની આવક બંધ થઈ છે. ડેમના પાછળના ભાગમાં 20 કિલોમીટર સુધીમાં આવેલા વિસ્તારોમાં પાણીની સપાટી 131.5 મીટર થતા સરકાર દ્વારા ગામો ખાલી કરાવાયા છે. બીજી તરફ સરકારે સિંચાઈ અને પીવાના પાણી માટે આઈબીપીટી ટનલમાંથી પાણી આપવાનો નિર્ણય કર્યો છે. હાલ આપણે છીએ સરદાર સરોવર નર્મદા બંધના પાછળના વિસ્તાર એટલે કે સરદાર સરોવર કેચમેન્ટ વિસ્તારમાં. મહારાષ્ટ્ર અને મધ્યપ્રદેશને જોડતા આ વિસ્તારમાં હાલ પાણી ઘણું જ ઓછું છે અને તેને કારણે આઈબીપીટી એટલે કે ઇરિગેશન બાયપાસ ટનલમાંથી પીવા માટે અને 15 તારીખ સુધી સિંચાઈ માટે પાણી આપવામાં આવી રહ્યું છે. દ્રશ્યમાં આપ એક્સક્લુઝિવ જે 24 કલાકના આ દ્રશ્યો જોઈ રહ્યા છો, જે છે સરદાર સરોવર પાછળના વિસ્તારમાંથી આઈબીપી ટનલના. હાલ આ આઈબીપી ટનલમાંથી સમગ્ર ગુજરાતને પીવા અને સિંચાઈ માટેનું પાણી મોકલાઈ રહ્યું છે. ખેડૂતોની માંગને લઈને આઈબીપીટી ટનલમાંથી 8000 ક્યુસેક પાણીના સ્થાને 10227 ક્યુસેક પાણી છોડવાનો નિર્ણય કરાયો છે, ત્યારે વનકર્મીનું માનીએ તો ડેમમાં પાણી જરૂરી પ્રમાણમાં છે. જો 31 જુલાઈ સુધી વરસાદ ન આવે તો પણ રાજ્યમાં પાણીની સમસ્યા સર્જાય તેમ નથી. પાણી એટલું પૂરતા પ્રમાણમાં છે કે અત્યારે આપણે ખોટી ચિંતા સેવી રહ્યા છે. ગુજરાત તરસે મળશે. આપણે બધા જાણીએ છીએ કે માં નર્મદાને આપણી ચિંતા છે, આપણે એના સંતાનો છે. 31 જુલાઈ સુધી સરકારશ્રીએ જાહેર કરેલું છે કે ગુજરાતના દરેક ગામને પાણી પીવા માટે પૂરતી વ્યવસ્થા છે. એટલે આપણે એવી પણ આશા રાખીએ સાથે સાથે કે જે નર્મદાનો જે સ્ત્રાવ્ય વિસ્તાર છે, જેને કેચમેન્ટ ઝોન કહે છે, એમાં સારું ચોમાસું જશે તો હું પોતે ચોક્કસ માનું છું કે જો 19-20 ઇંચ જેટલો વરસાદ પણ મધ્યપ્રદેશમાં પડશે તો આપણો ડેમ ફરીથી 131 મીટરની હાઇટે 134 મીટરની હાઇટ પર પાણી ભરાશે. હાલ રાજ્યમાં પાણીની તંગીના એંધાણ વર્તાઈ રહ્યા છે, પરંતુ જળ સપાટી અત્યંત ઘટવા છતાં પણ રાજ્યની ઉનાળામાં મોટી સમસ્યા વેઠવાનો વારો ન આવે તેવું દ્રશ્ય હાલ તો જોવા મળી રહ્યું છે. સરદાર સરોવર નર્મદા બંધના કેચમેન્ટ વિસ્તારના મહારાષ્ટ્રના મણિબેલી ગામની લગભગ 150 મીટર ઊંચી ટેકરી પર હાલ આપણે છીએ. આપ જોઈ શકો છો અહીંથી નર્મદા બંધ અને સરદાર સરોવર સ્પષ્ટ જોઈ શકાય છે. સરદાર સરોવરમાં પાણી ઓછું થઈ રહ્યું છે અને નર્મદા બંધના દરવાજા પણ જોઈ શકાય છે, પરંતુ કેચમેન્ટ વિસ્તારમાં એટલું પાણી છે કે આગામી ઉનાળામાં ગુજરાતને પીવા માટે પાણી પૂરતું થઈ રહેશે. ગુજરાતને પીવાના પાણીની કોઈ ચિંતા કરવાની જરૂર નથી એવું માં નર્મદાનું આ પાણી કહી રહ્યું છે. જયેશ દોશી, ઝી મીડિયા, નર્મદા.